બીજો પ્રશ્ન શું આપ્યો છે આપણને? એક 2y, 22xy. બરોબર. હવે 2y આપ્યો છે તો શું લખી શકાય? 2y ને તો 2 ગુણ્યા y એ જ લખી શકાય. અને 22xy ને શું લખી શકાય? 2 ગુણ્યા 11 ગુણ્યા x ગુણ્યા y. બરોબર. આ શું એનું સાદું રૂપ થયું? આપણે હવે કોમન શું નીકળે છે બંને? એમ જુઓ, 2 કોમન નીકળે છે. પહેલાં તો તે શું લખવાનું? 2y, 22xy ના સામાન્ય હોય એટલે આ 2. આમાંથી કોમન શું નીકળે છે? બાકીના 3. અહીંયા નીચે 3 પદ વધ્યા, ઉપર 1. કોમન શું નીકળે છે બંનેમાંથી? y ગુણ્યા y. તો જવાબ શું આવ્યો આનો? 22y, 22xy, 2y નો જે સામાન્ય અવયવ નીકળે કેટલા? 2 ગુણ્યા y.